વિક્રમ બાજરેકર આપનું સ્વાગત છે. ઇન્ડિયાબુલ્સ વેન્ચર્સના ફોરમ પારેખ જોડાઈ ગયા છે. ફોરમ વેરી ગુડ મોર્નિંગ અને વિશ યુ વેરી હેપી વુમેન્સ ડે. સૌપ્રથમ તો ડેફિનેટલી આ એક એવી માર્કેટ છે જે વુમેન્સનું પાર્ટિસિપેશન ઓછું હોય છે, પણ ડેફિનેટલી એક કેચઅપ થઈ રહ્યું છે. શું થોટ્સ છે આપના ઓવરઓલ એક ઇન્ડસ્ટ્રી ઉપર? Very good morning, Viraj. આપણે અગર જોઈએ તો first of all let me thank you, thanks a lot. અને આપણે જોઈએ તો it's a male dominated industry, so we are finding very few women over here. So it's an honor કે બધા women's બી એમાં participate કરે છે. અને overall અગર આપણે જોઈએ તો market is also improving, so it's all a positive sentiments today, coupled with festive kind of season for the women. So I think it's a very positive day today. બિલકુલ, વેરી ગુડ મોર્નિંગ ફોરમ અને હેપી વુમેન્સ ડે આપને પણ મારી તરફથી અને મારી ટીમની તરફથી પણ. શરૂઆત એકચ્યુઅલી માર્કેટ્સની સાથે કરીએ. તમે જે રીતના માર્કેટ્સ ટ્રેક કરો છો, અત્યારે હવે કેવી રીતના અપ્રોચ હોવો જોઈએ, અને ખાસ કરીને જે રીતના આજનો સ્પેશિયલ દિવસ બી છે, તો એક અપ્રોચ અહીંયા આગળથી ખાસ ઇન્વેસ્ટર્સને અવગત કરવા માટે કેવી રીતના આગળ સ્ટેપ્સ લેવા હોવા જોઈએ, જેને લીધે આ પાર્ટિસિપેશન થોડું ઘણું વધતું પણ દેખાઈ શકે આપણને, સ્પેશિયલી વિમેન ઇન્વેસ્ટર્સ માટે. Hi Aditi, thanks a lot and I wish you also a very happy Women's Day. આપણે જોઈએ તો I think there's lot of positive sentiments in the market અત્યારના, અને this is like a right time કે અત્યારના આપણે જોયું આખું બધું જે નેગેટિવ ઇન્વેસ્ટમેન્ટ હતું, બધું લાઈક નેગેટિવ મૂડ હતો, એવરીથિંગ હેઝ ગોન ડાઉન, અને એક પોઝિટિવ આપણે જોઈએ છીએ ઇન મિડ કેપ્સ, સ્મોલ કેપ્સ અને લાર્જ કેપ્સમાં પણ. તો આઈ થિંક એવરીવેર અત્યારના હાઈ બીટા સ્ટોક્સ પણ, ઇફ યુ સી કોઈ કંપનીઝ હોય છે હાઈ બીટામાં જેને સારા પરફોર્મ કર્યા હોય છે, પણ બીકોઝ ઓફ નેગેટિવ સેન્ટિમેન્ટ્સના લીધે દે વર ગેટિંગ બીટન ડાઉન. તો મને લાગે છે કે અત્યારના માર્કેટનો ટ્રેન્ડ એકદમ જ લાઈક ઇમ્પ્રૂવ થઈ ગયો છે, અને એઝ અ રિઝલ્ટ અત્યારના આપણે જેટલું બાઇંગ કરી શકતા હોય એન અગ્રેસિવ મેનર આપણે કરીને ચાલવું જોઈએ અત્યારના. ઓકે, બિલકુલ, એ અપ્રોચ આપણે ખાસ ધ્યાન રાખતા રહીશું. અને આપણી સાથે મેઘના મલકાન પણ જોડાયેલા છે. મેઘના, આજની દિવસ માટે આપની તરફથી કયા કાઉન્ટર જે સિલેક્ટિવ છે, ખાસ રેકમેન્ડેશન્સ? Yeah, Aditi, મને આજના I think for today I would select two counters both from the banking zone. એક છે ફેડરલ બેંક, એ જરા ખાસ સારો લાગી રહ્યો છે બીકોઝ જે પ્રાઇસ મોમેન્ટમ ને ક્રોસ કરી રહી છે. આઈ થિંક મોમેન્ટમ બિલ્ડઅપ દેખાઈ રહ્યું છે ડેઇલી અને વીકલી ચાર્ટ બેમાં. વોલ્યુમ સારો થતો દેખાયો છે જ્યારે when we have bullish candle patterns forming. તો આઈ થિંક ફેડરલ બેંક એક સારો સ્ટોક બની શકે છે. નીચેમાં 85 નો સારો સપોર્ટ દેખાઈ રહ્યો છે અને ઉપરમાં 98 could be a resistance on this trade. And second, again, the second stock from the banking sector that I like is Bank of Baroda. Here again, JW price pattern build up theory, that makes it a very strong buy as of now. So I think Bank of Baroda is short term saro from 3 to 4 trading sessions एक सारो buy बनी શકે છે with a stop loss of 112 and ઉપરમાં 125 નું resistance expect કરી શકે. ઓકે, બંને કાઉન્ટર્સ ઉપર નજર કરી લો. ફેડરલ બેંક 85 સ્ટોપ લોસ, 98 ટાર્ગેટ્સ, અને બીઓબીના કાઉન્ટરમાં પણ 125 ના ટાર્ગેટ, સ્ટોપ લોસ 112. બંનેની અંદર 1 વીક માટે ખરીદારી કરીને ચાલી શકાય છે, અને રજા લેવાનો પણ સમય થઈ ચૂક્યો છે. આપની તરફથી ડિસ્ક્લોઝર શું રહેશે મેઘનામાં? જે સ્ટોક ડિસ્કસ કર્યા છે એમાં મારી તમારા સ્ટુડન્ટની પોઝિશન હોઈ શકે છે. આભાર આપનો જોડાવા માટેના કમ્પ્લીટ ડિટેલ્સ અને ખાસ સ્ટ્રેટેજીસ પણ અહીં આગળથી ચર્ચા કરવા માટે. અને ત્યારે જ ફોરમ અહીંયા આગળથી જે પિક્સ હતી એનાથી જ આગળ વધીએ આપણે. ફેડરલ બેંક પણ વન ઓફ યોર ફેવરેટ પિક્સ રહ્યું છે. એક અપ્રોચ અહીંયા આગળથી કેટલા તમે ફંડામેન્ટલ્સ પોઝિટિવ જોઈ પણ રહ્યા છો, અને કેવી રીતના અહીંયા આગળથી ટ્રેડ લેવું જોઈએ ઇન કેસ લોંગ ટર્મ ટાર્ગેટ સેટ કરવા હોય, કયા હોય? As you rightly said, it's one of my favorite stock. તો ફેડરલ બેંક અગર આપણે જોઈએ, જે બી નેગેટિવ બધા હતા લાઈક કેરલા ફ્લડ્સનું ઇમ્પેક્ટ અને બધું, આઈ થિંક એનપીએસમાં બધું ડિસ્કાઉન્ટ થઈ ગયું છે, એ લોકોએ બધું રેકોગ્નાઇઝ કરી દીધું છે, અને ધ વર્સ્ટ ઇઝ ઓવર ફોર ફેડરલ બેંક. તો આપણે જોઈએ એવરી પેરામીટર્સ, એનઆઈ ગ્રોથ, લોન બુક ગ્રોથ, બધું ઇન્ટેક્ટ છે. જે એસેટ ક્વોલિટી ડિટોરિએશનની જે આપણને રિસ્ક હતું એમાં, એ અત્યારના હવે ઇમ્પ્રૂવ થતા જોઈ રહ્યા છે, ને
નેક્સ્ટ ક્વાર્ટરમાં ડેફિનેટલી હજી ઇમ્પ્રૂવ થતા પણ આપણે જોશું. તો ફેડરલ બેંક મને લાગે છે ઇટ ઇઝ ગિવિંગ અસ ક્વાઇટ અ લોટ ટ્રેડિંગ રેન્જ અત્યારના. અગર આપણે જોઈએ તો એ 85 થી 95ની ટાઈટ રેન્જમાં ટ્રેડ કરતું હોય છે. સો ઇટ ગિવ્સ એન ટ્રેડિંગ ઓપોર્ચ્યુનિટી એઝ વેલ એઝ એન ઇન્વેસ્ટમેન્ટ ઓપોર્ચ્યુનિટી. પણ લોંગ ટર્મ માટે ડેફિનેટલી ઇટ ઇઝ વન ઓફ અ વેરી ગુડ regional banks, I would say. That is why Federal Bank should be bought for a long-term target of 110. ઓકે, 110 ના લોંગ ટર્મ ટાર્ગેટ છે ફેડરલ બેંક માટે આપણે વોચ આઉટ કરતા રહીશું. અને આપણી સાથે ચર્ચાની અંદર આગળ પાર્ટિસિપેટ કરવા માટે ખાસ જોડાઈ ચૂક્યા છે પ્રભુદાસ લીલાધરના વૈશાલી પારેખ પણ. વૈશાલીજી, સ્વાગત છે આપનું પણ શો ઉપર અને વેરી ગુડ મોર્નિંગ, હેપી વિમેન્સ ડે આપને પણ. અને એક માર્કેટના અપ્રોચ સાથે શરૂઆત કરીએ. સો નિફ્ટી અત્યારના ઓફકોર્સ પોઝિટિવ બાયસથી ઘણા સમયથી ચાલી રહી છે, પણ અત્યારના જે લેવલ પર છે તો થોડું કરેક્શન આવી શકે. તો કીપિંગ ઇન માઇન્ડ 11,030 અગર તૂટે તો પછી વી મે સી ડાઉનસ્લાઇડ ટુ મે બી 10,980, 950. ઓકે, 10,980, 950 સુધી પણ થોડું ઘણું અહીંયા આગળથી સ્લાઇડ આવતું દેખાઈ શકે છે, વોચ આઉટ કરતા રહીશું. અને એ જ નોટ પર એક બ્રેક પણ લઈ લઈએ. બ્રેક બાદ પાછા ફરીને બાકીના કાઉન્ટર્સ ડિસ્કસ કરીશું. સ્વાગત છે આપનું એક વખત ફરીથી માર્કેટ લાઈવની અંદર. અને આગળ વધીએ બાકીના કાઉન્ટર્સની ઉપર ડિસ્કશન કરી લઈએ. એકચ્યુઅલી વૈશાલી, એક વ્યૂ અરવિંદના કાઉન્ટર ઉપર, કેમ કે અહીંયા આગળ જે રીતના આપણને અરવિંદ ફેશન્સનું લિસ્ટિંગ થતું દેખાયું છે, સ્ટોક અહીંયા આગળ થોડુંક એક નેગેટિવ રિએક્ટ કરતો લગભગ 6% નીચે, અને અહીંયા આગળથી પોઝિશન્સ કપાઈ બી રહી છે. તો એક ટેકનિકલ વ્યૂ આપી દો અહીંયા આગળ કેવી રીતના ધ્યાન રાખવું જોઈએ. અરવિંદ એકચ્યુઅલી જોવા જાવ તો ટેકનિકલી 78 વોઝ અ ગુડ સપોર્ટ લેવલ, ને ત્યાંથી જ એ સપોર્ટ લેવલ લઈને સારું એવું રનઅપ આવ્યું છે. સો આઈ થિંક પ્યોરલી ઓન ટેકનિકલ ટર્મ્સ ઇટ્સ જસ્ટ અ રેગ્યુલર કરેક્ટિવ મૂવ. 82, 83 આગળ પાછી એક બાઇંગ ઓપોર્ચ્યુનિટી લેવી જોઈએ વિથ અ સ્ટોપ લોસ બિલો 80, અને મે બી ઇટ વિલ બી રેડી ફોર અ નેક્સ્ટ રાઉન્ડ ઓફ અપ મૂવ. તો અત્યારના ડિક્લાઇનની એક ઓપોર્ચ્યુનિટી મળે છે નીચે બાય કરવા માટે. ઓકે, તો એની ઉપર આપણે વોચ આઉટ કરતા રહીશું. અને એક ફંડામેન્ટલ અપ્રોચ પણ લઈ લઈએ. અરવિંદ ફેશન્સ જે આજે લિસ્ટ થતી દેખાય છે, એક્સપર્ટ્સ માનીને ચાલી રહ્યા હતા 4 ડિજિટમાં લિસ્ટ થતી દેખાશે, બટ એની સામે 590ની આસપાસ લિસ્ટ થઈ હતી, ને અત્યારે 620ની આસપાસ 5%ના એક અપર સર્કિટમાં પણ આપણે જોઈ રહ્યા છીએ. એક વ્યૂ આપની તરફથી ફોરમ અરવિંદ ફેશન્સ અને અરવિંદ લિમિટેડ ઉપર પણ રાધર. અરવિંદ ફેશન્સ આપણે જોયું છે લિસ્ટિંગ તો એની સારી થઈ છે, પણ ઓવરઓલ એને લોંગ ટર્મ પર્સપેક્ટિવ હું એના પર થોડું નેગેટિવ કોલ આપીશ. કારણ કે અગર આપણે જોઈએ તો અરવિંદ ઇઝ લાઈક જસ્ટ સિંગલ બ્રાન્ડ આઉટલેટ, પણ એના કરતાં આપણે વી હેવ બેટર સ્ટોક્સ ઇન ધ ટેક્સટાઇલ અને ફેશન્સ આઉટલેટમાં. લાઈક વી હેવ ABFRL. તો ABFRLનું અગર આપણે જોઈએ ફાઇનાન્શિયલ્સ એકદમ સારું ઇમ્પ્રૂવ થતું આપણે જોઈ રહ્યા છે. ડિમાન્ડ ઇઝ ઇન્ટેક્ટ, અને એઝ અ રિઝલ્ટ મને લાગે છે કે હું ઇન માય portfolio I would go for ABFRL over Arvind Fashions. ઓકે, અહીંયા આગળથી ખાસ ABFRL ની ઉપર આપણને રેકમેન્ડેશન બનતી દેખાઈ છે, વોચ આઉટ કરતા રહીશું. અને શોપર સ્ટોક પર પણ એક નજર કરી લો, કેમ કે અહીંયા આગળ પણ આપણે સવારના સેશનમાં સારું બાઇંગ જોયું હતું. એકચ્યુઅલી જે પિયર કમ્પેરિઝન છે એની ઉપર ધ્યાન રાખતા રહીશું આપણે. અત્યારે ગેઇન્સ ઇન્ટેક્ટ છે કે નહીં એની ઉપર પણ ખાસ નજર કરી લેવી જોઈએ. બાકીના કાઉન્ટર્સની ઉપર નજર કરીએ પહેલા તમારા સ્ક્રીન્સ ઉપર જે સમાચાર ચાલી રહ્યા છે એની ઉપર નજર કરી લો. અયોધ્યા કેસ ઉપર સુપ્રીમ કોર્ટે અહીંયા આગળથી ખાસ ટાઈમ બાઉન્ડ મીડિયેશન પેવ કરી નાખ્યું છે, અને સાથે જ જે પેનલ ઓફ મીડિયેટર્સ છે અપોઇન્ટ કરી દેવામાં આવ્યા છે. તો એની ઉપર ખાસ ધ્યાન રાખવું જોઈએ. આજે કેસની અપડેટ્સ આવતી દેખાય છે અને ટ્રેક બી કરતા રહીશું આપણે. આગળ વધી બાકીના કાઉન્ટર્સની ઉપર નજર કરી લઈએ. વિપ્રો અહીંયા આગળથી જે ખાસ બ્લોક ડીલના સમાચાર આવતા દેખાયા હતા, ત્યારબાદ અહીંયા આગળથી કન્સિસ્ટન્ટ સેલ ઓફ છે, 4% નીચે કાઉન્ટર અને 25% ઓપન રેટ્સ અહીંયા આગળ પણ એડ ઓન થતા દેખાયા છે. એક વ્યૂ તમારી તરફથી વૈશાલી, વિપ્રોના કાઉન્ટરમાં કેવી રીતના હવે મૂવ્સ જોઈ રહ્યા છો? So it has broken all the support levels, but I think 240, 250 નો એક સારો સપોર્ટ આવવો જોઈએ અને ત્યારબાદ બાઉન્સ આવવો જોઈએ. અને ઓવરઓલ વી આર સીઈંગ ધેટ આઈટી સેક્ટરમાં થોડું કરેક્ટિવ મૂવ આવી રહ્યું છે. સો આઈ ગેસ ધીસ ઇઝ અ રેગ્યુલર કરેક્શન, બટ 240, 250 એકચ્યુઅલી શુડ બી અ ગુડ સપોર્ટ. એ તૂટે તો પછી વી મે સી ફર્ધર કરેક્ટિવ. બિલકુલ. અને અહીંયા સ્ટેક સેલ આપણે જોઈ રહ્યા છીએ, ત્યારબાદ વિપ્રો પર કેવો અપ્રોચ રાખવો જોઈએ ફોરમ?
હું સેલ કોલ આપીશ કારણ કે અગર આપણે જોઈએ ફ્રોમ ધ એન્ટાયર પેક ઓફ આઈટી સેક્ટર મને ટીસીએસ વધારે ગમે છે. ઇનફેક્ટ મને ઇન્ફોસિસ આફ્ટર ધીસ કરેક્શન ઓલ્સો મને ગમે છે કારણ કે આપણે જોઈએ ઇન્ફોસિસ ટીસીએસ બધાના જ ઓન ઓલ પેરામીટર્સ કોન્સ્ટન્ટ કરન્સી ગ્રોથ પણ ઇમ્પ્રૂવ થાય છે અને માર્જિન્સ આર ઓલ્સો સ્ટેબલ. પણ ધીસ ઇઝ નોટ ધ કેસ વિપ્રો માટે. વિપ્રોનો ગ્રોથ આપણે લાસ્ટ ક્વાર્ટરમાં જ જોઈ રહ્યા છે પણ એ આગળ જઈને સસ્ટેન થશે કે નહીં ઇઝ અ ક્વેશ્ચન માર્ક. એટલે વિપ્રો પર હું બાય કોલ નહીં આપીશ. આઈ વુડ ઓલવેઝ પ્રિફર ઇન્ફોસિસ, ટીસીએસ, મિડકેપ આઈટી સ્પેસમાંથી એનઆઈટી ટેક આ બધા કાઉન્ટર્સ શુડ ડેફિનેટલી બી બોર્ડ આ કરેક્શનમાં ઓવર વિપ્રો. ઓકે, કરેક્શનની અંદર આ બધા કાઉન્ટર્સને ખાસ બાય કરવું જોઈએ, ધ્યાન રાખતા રહીશું આપણે. અને એ સિવાયના કાઉન્ટર્સની ઉપર પણ નજર કરી લઈએ. ખાસ કરીને એક અપ્રોચ અહીંયા આગળથી એનએચપીસીના કાઉન્ટર ઉપર પણ ફોરમ તમારી તરફથી ગઈકાલે જે આપણે ન્યૂઝ આવતા દેખાય ત્યારબાદ અહીંયા આગળ થોડું ઘણું બાઇંગ આવ્યું છે કેબિનેટ ડિસિઝન્સમાં જે આપણને ન્યૂઝ આવતા દેખાય ત્યારબાદ. યુ થિંક અહીંયા આગળ પોઝિટિવ અપ્રોચ રાખવો જોઈએ કે પછી દૂર જ રહેવું આ કાઉન્ટરથી? હું એડવાઇસ કરીશ કે આ કાઉન્ટરથી દૂર રહો કારણ કે જે બી કાલે ન્યૂઝ આવ્યા છે ઇટ વુડ સ્ટીલ ટેક ટાઈમ ટુ ઇમ્પ્લિમેન્ટ. તો અત્યારના જે આપણને ઓપોર્ચ્યુનિટીઝ મળી છે કરેક્શનમાં કે બીજા બધા સારા સ્ટોક્સ અટ્રેક્ટિવ વેલ્યુએશન્સ પર ટ્રેડ થઈ રહ્યા છે તો આપણે એવા બધા સ્ટોક્સમાં કોન્સન્ટ્રેટ કરવું જોઈએ રાધર દેન કાઉન્ટર્સ લાઇક એનએચપીસી ઓર ફોર ધ મેટર એન્ટાયર પાવર સેક્ટર. હું પાવર સેક્ટર ફોર ધ એન્ટાયર પાવર સેક્ટર આઈ વુડ હેવ અ સેલ કોલ કારણ કે એઝ આઈ સેડ ઇમ્પ્લિમેન્ટેશન થતા વાર લાગશે, એના બોટમ લાઇનમાં રિફ્લેક્ટ થતા હજી 1-2 વર્ષ લાગશે અને ધીઝ આર ઓલ હાઈ ડેટ રિડન કંપનીઝ. તો આઈ થિંક દેર ઇઝ લોટ ઓફ અનસર્ટેનિટી આ બધા સ્ટોક્સમાં. તો હું એનએચપીસી અને આખા પાવર સેક્ટર પર આઈ વુડ હેવ અ સેલ કોલ. ઓકે, પાવર સેક્ટર પર એક અહીંયા આગળથી હજી પણ પોઝિટિવ અપ્રોચ નથી દેખાઈ રહ્યો તો ધ્યાન રાખતા રહીશું આપણે. અને એ સિવાય બાકીના કાઉન્ટર્સની ઉપર પણ નજર કરી લઈએ જ્યાં થોડું ઘણું બાઇંગ આપણને ઇનિશિએટ થતું દેખાઈ પણ રહ્યું છે. એક આઈસીઆઈસીઆઈ પ્રુડેન્શિયલ આપણે ડેરિવેટિવ્સમાં પણ ડિસ્કસ કર્યું. વૈશાલી, આઈસીઆઈસીઆઈ પ્રુડેન્શિયલ કન્સિસ્ટન્ટ બીજો કે ત્રીજો ટ્રેડિંગ સેશન છે જ્યાં આપણે બાઇંગ જોઈ રહ્યા છીએ. સો આઈ થિંક આ ગ્રેજ્યુઅલી ઇમ્પ્રૂવ થયો છે અને આમાં હજી અપસાઇડ પોટેન્શિયલ સારું એવું છે તો વન મસ્ટ સ્ટે ઇન્વેસ્ટેડ ઇન ધીસ. ઓકે, બિલકુલ. આઈસીઆઈસીઆઈ પ્રુડેન્શિયલ માટે આપણે ખાસ આ વ્યૂ બનતો જોઈ રહ્યા છે. અને ઇન્સ્યોરન્સ સ્પેસ પર ફોરમ તમારો અપ્રોચ કેવો છે? કેમ કે ઘણા બધા બ્રોકરેજ હાઉસીસે હવે અહીંયા આગળથી કવરેજ શરૂ પણ કર્યા છે. એની જનરલ લાઈફ કે પછી લાઈફ ઇન્સ્યોરન્સ માટે પણ તમારો કોઈ અપ્રોચ હોય, કોઈ સિલેક્ટિવ પિક હોય, કઈ હોય આ સેક્ટરમાં? I think the entire insurance space, જે આપણે newly listed space છે, I have a very bullish view on this entire space. As I have said earlier also કે આખું space એકદમ under penetrated છે તો demand આમાં grow થવાની immense opportunity છે અને over a period of time I think because એનો base rate low છે તો obviously it's going to grow in the future અને આપણને exponential returns પણ આપી શકે છે. તો I think life insurance is always better over general insurance. તો હું HDFC છે, Standard Life, ICICI Pru છે, I would always recommend for these stocks over SBI which is like a PSU counter. તો હું HDFC અને ICICI Pru recommend કરીશ. ઓકે, આઈસીઆઈસીઆઈ પ્રુડેન્શિયલ ખાસ આપણે અપ્રોચ બનતો જોઈ રહ્યા છીએ. અને એ સિવાય આજે મિડકેપ ફાર્મા થોડુંક સેલ ઓફના મૂડમાં છે. અજંતા ફાર્મા પર નજર કરો 2% નીચે, વોખાડ ફાર્મા પર નજર કરો ત્યાં આગળ પણ 2% આપણે ડાઉનફોલ જોઈ રહ્યા છીએ અને ઓપન ઇન્ટરેસ્ટ આ બધાની અંદર સારા એવા એડ ઓન થયા બી છે. સાથે જ ગ્લેનમાર્ક ફાર્મામાં પણ 2% ઘટાડો છે, ધ્યાન રાખવું જોઈએ. એક વ્યૂ ફોરમ તમારી તરફથી મિડકેપ ફાર્મા કાઉન્ટર્સની ઉપર ઇન કેસ જે ડિપ્સ દેખાય છે એની અંદર ચેક ઇન કરવું હોય કયું રેકમેન્ડેડ છે? યસ, ફાર્મા એઝ અ સ્પેસ અગર આપણે જોયું તો બધાના રિઝલ્ટ હેવ બીન કમિંગ નાઇસ. Q3માં આપણે જોયા કે રિઝલ્ટ બધાના ઇમ્પ્રૂવ થયા થઈ રહ્યા છે અને આપણને અત્યારના જે કરેક્શન મળ્યું છે એનું ડેફિનેટલી ઓપોર્ચ્યુનિટી લેવી જોઈએ ટુ બાય ઓન ડિપ્સ. ગ્લેનમાર્ક ફાર્મા સારો સ્ટોક છે ને આઈ હેવ ઓલવેઝ રેકમેન્ડેડ અને આઈ સ્ટીલ રેકમેન્ડ જ્યુબિલન્ટ લાઈફ સાયન્સ ઓવર ઓલ ધીસ ફાર્મા પેક્સ બીકોઝ જ્યુબિલન્ટ લાઈફ સાયન્સ અગર આપણે જોઈએ તો ઓવર અ કન્સિસ્ટન્ટ પીરિયડ ઓફ 2-3 ક્વાર્ટર્સ કંપની એકદમ
એકદમ સારું ગ્રોથ રેટથી ગ્રો થઈ રહ્યું છે. એનું લાઈફ સાયન્સ બિઝનેસ પણ સારી રીતના ગ્રો થઈ રહ્યું છે. આઈ થિંક એનું હવે 10 to 15% કેગર બને છે ઓન અ બોટમ લાઇન ઓવર અ પીરિયડ ઓફ 2 to 3 years. માર્જિન એક્સપાન્શન એકદમ એક્સપોનેન્શિયલ થઈ રહ્યા છે. આઈ થિંક ROE એકદમ સારી રીતના ગ્રો થઈ રહ્યું છે. એવરી પેરામીટર જ્યુબિલન્ટ લાઈફ સાયન્સ સ્ટેન્ડ ટોલ. તો હું જ્યુબિલન્ટ લાઈફ સાયન્સ રેકમેન્ડ કરીશ ફોર ધ ટાર્ગેટ પ્રાઇસ ઓફ 850 માટે ઇન ધ નિયર ટર્મ. ઓકે, 850 માટે અહીં આગળથી નિયર ટર્મ માટે આ ટાર્ગેટ્સ દેખાઈ રહ્યા છે. વોચ આઉટ કરતા રહીશું. અને એક વિરામ લઈ લે, વિરામ બાદ પાછા ફરીને બાકીના કાઉન્ટર્સ ડિસ્કસ કરીશું. સ્વાગત છે આપનું ફરીથી એક વખત માર્કેટ લાઈવની અંદર અને આગળ વધીએ. એકચ્યુઅલી આજના દિવસમાં પણ ફરીથી એક વખત આપણે થોડુંક બાઇંગ બેન્કિંગ કાઉન્ટર્સની અંદર ખાસ બનતું જોઈ રહ્યા છે. અલ્હાબાદ બેંક પર નજર કરો, 3% ઉપર અહીંયા આગળ કામકાજ છે. જે રીતના આપણે બાકીના કાઉન્ટર્સ બી ડિસ્કસ કર્યા. એક વ્યૂ ફોરમ અહીંયા આગળથી બેન્કિંગ કાઉન્ટર્સ ઇન કેસ કસામાં ચેક ઇન કરવું હોય તમારી તરફથી સિલેક્ટિવ પિક કયું રહે? PSU Banks આઈ થિંક એકદમ સારું ઇમ્પ્રુવમેન્ટ આપણે જોઈ રહ્યા છે રિઝલ્ટમાં પણ. અને આઈ થિંક જે રીકેપિટલાઇઝેશન અને બધું હતું ઇટ હેઝ વર્કડ આઉટ વેરી વેલ ફોર ધ PSU Banks. એટલે હું SBI રેકમેન્ડ કરીશ. અને અપાર્ટ ફ્રોમ SBI કેનેરા બેંક છે, આપણે જોઈ કન્સિસ્ટન્ટ સારું રિઝલ્ટ આપી રહ્યા છે. એસેટ ક્વોલિટી હેઝ બીન ડિક્લાઇનિંગ. કર્ણાટકા બેંક ઇઝ ઓલ્સો દેર, જે આપણે જોયું છે કે એસેટ ક્વોલિટી એવરી ક્વાર્ટર એન્ડ ક્વાર્ટર ઇમ્પ્રુવ થઈ રહ્યું છે. તો કર્ણાટકા બેંક ઇઝ ઓલ્સો અ વેરી good bank in the PSU space. And Bob is also there, Bank of Baroda. So all these PSU banks છે like SBI, Bob, Canara Bank, Karnataka Bank, આ બધા banks આપણે અત્યારના લઈને પોર્ટફોલિયોમાં રાખી શકીએ છીએ. Because result improvement is definitely on the cards, supported with attractive valuations. તો I think બધું જ પેરામીટર એકદમ સારું છે. તો these stocks में we can invest. ઓકે, બિલકુલ આપણે એની ઉપર ધ્યાન રાખતા રહીશું. ને મેટલ કાઉન્ટર્સ થોડા ઘણા આજે આપણે ડિક્લાઇનિંગ સાઇડ જોઈ રહ્યા છે. JSPL પર નજર કરી લો. ઇનફેક્ટ આપણે આગળ ડેરિવેટિવ્સમાં પણ ડિસ્કસ કર્યું હતું. વૈશાલી, આપની તરફથી મેટલ્સની ઉપર એક અપ્રોચ ઇન કેસ અહીં આગળથી તમને આ ડિપ્સની અંદર કશે બી સ્ટ્રેટેજી દેખાતી હોય? So I think metal sector on the whole is on a road to recovery. અને આપણે ઘણા સમયથી કહી રહ્યા છે જ્યારથી ટાટા સ્ટીલે લો કર્યું હતું 430, 440 લેવલ્સ આગળ. લાઇકવાઇઝ ઇવન જિંદાલ સ્ટીલ એન્ડ પાવર 130. સો આઈ થિંક અત્યારના આ બધું રેગ્યુલર થોડું કરેક્ટિવ પ્રોફિટ બુકિંગ છે. બટ વન મસ્ટ સ્ટે ઇન્વેસ્ટેડ, કારણ કે મેટલમાં હજી અપસાઇડ પોટેન્શિયલ છે. અને ખાસ કરીને હવે જુઓ તો JSW સ્ટીલ વિચ ઇઝ નોટ પરફોર્મ. સો આઈ થિંક અત્યારના ધીસ લેવલ ટુ પિક અપ અ સ્ટોક વુડ બી JSW સ્ટીલ. બાકી overall for a longer term, I think Tata Steel and Jindal Steel and Power should show good results. So one must stay invested. ઓકે, અહીં આગળથી ખાસ આપણે અપ્રોચ બનતો જોઈ રહ્યા છીએ. આગળ થોડીક રિકવરી બનતી દેખાઈ રહી છે, ધ્યાન રાખતા રહીશું. અને મેટલ સ્પેસ પર તમારો વ્યૂ કેવો છે ફોરમ? Metal space પર even I would have the same view કે આપણે અત્યારના invested we can stay invested in the metal space. કારણ કે જે બધું ઓવરહેંગ હતું of US China trade wars ને બધું, I think it's going to de-escalate સાથે they're going to come on a very friendly note. તો I think જે બી બધા tensions હતા એ બધા sort out થઈ જશે eventually. અને we are seeing lot of demand also globally, આપણા domestically also. તો મને લાગે છે Tata Steel is definitely a hold. And apart from the steel sector, હું aluminum માં Hindalco also I would recommend to stay invested. ઓકે, ટાટા સ્ટીલ અને સાથે હિન્દાલ્કો પર આપણે ખાસ આવ્યું બનતો જોઈ રહ્યા છે, ધ્યાન રાખતા રહીશું. અને ખાસ કરીને અહીં આગળથી ઓટો કાઉન્ટર્સની ઉપર ફોરમ કેવી રીતના ધ્યાન રાખવું જોઈએ, કેમ કે આઈશર મોટર્સ ફરીથી વખત 1-1.5% ઉપર આવી ચૂક્યો છે. ટાટા મોટર્સ માટે પણ હવે ફાઇનલી જે નંબર્સ આપણે આવતા જોઈ રહ્યા છે સેલ્સના, એની અંદર પણ થોડું ઘણું જે પેસ છે, જે ડાઉનફોલ હતો એ થોડોક સ્લો થયો છે. તો પોઝિટિવ ગણવું ખરું? Tata Motors માટે I still have a sell call. કારણ કે of course company is taking all the steps revive કરવા માટે. પણ જ્યાં સુધી ચાઇનાની માર્કેટ ઇમ્પ્રુવ નહીં થાય ત્યાં સુધી JLRના નંબર્સ would not pick up. અને as a result bottom lineમાં Tata Motorsમાં it will not reflect. તો I would always have a sell on rise approach Tata Motorsમાં. અને Eicher Motors also we have seen અત્યારના કે ઓટો સ્પેસમાં there are only selective pockets જે સારું કરી
મળી રહ્યા છે. Eicher Motors will still take time to revive or rather pick up. તો ત્યાં સુધીમાં I would say કે પ્રીમિયમ સેગમેન્ટ બાઇક્સને આપણે we would keep it at a side for some time. And Bajaj Auto is there, which is doing very well over a period of like 5-6 months. So in terms of domestic sales, exports, Bajaj Auto continuously સારું કરી રહ્યું છે. તો Bajaj Auto is there, I would want to recommend. ને સાથે હું ટ્રેક્ટર સેલ્સ પણ આપણે અગર જોઈએ તો ટ્રેક્ટર સેલ્સમાં પણ Escort has been doing very good. Escort's ના export numbers is also increasing. તો અત્યારે જે પણ ડિક્લાઇન છે તો આપણે Bajaj Auto અને Escorts આપણે બાય કરી શકીએ છીએ from the entire auto space. ઓકે, બિલકુલ એન્ટાયર ઓટો સ્પેસની અંદર આપણે ખાસ આ વ્યૂ બનતો જોઈ રહ્યા છે. અને ક્વિકલી કોલ્સ ઉપર પણ નજર કરી લઈએ. શરૂઆત આપનાથી જ કરીએ. ફોરમ તમારી તરફથી કયા છે કાઉન્ટર્સ આજે રેકમેન્ડેડ? હા, તો હું સૌથી પહેલા એક ABFRL રેકમેન્ડ કરીશ, કારણ કે આપણે જોઈએ છીએ કે કંપની એક સક્સેસફુલ ટર્નઅરાઉન્ડ થઈ રહ્યું છે. એનું જે પેન્ટલુન્સ ડિવિઝન હતું એ પણ સારી રીતના ગ્રોથ થઈ રહ્યું છે. અને આઈ થિંક માર્જિન વાઇઝ ઓલ્સો એક્સપાન્શન ઇઝ ધેર ઓન ધ કાર્ડ્સ. કંપની વોન્ટ્સ ટુ ડુ એક્સપાન્શન, બટ અગેન એક્સપાન્શન એકદમ સ્લો પેસ પર હશે, એટલે કેપેક્સનું એમાં કંઈ પ્રોબ્લેમ નહીં રહેશે. તો ABFRL ઇઝ સમથિંગ દેટ આઈ વુડ વોન્ટ ટુ સ્ટે, આઈ વુડ વોન્ટ ટુ રેકમેન્ડ ફોર અ ટાર્ગેટ price of 260 rupees. અને હું બીજો DB Corp રેકમેન્ડ કરીશ. અગર આપણે અત્યારના જોઈએ તો એન્ટાયર મીડિયા સ્પેસ હેઝ બીન લેફ્ટ બિહાઇન્ડ આ રેલીમાં. અને વિથ ધ નિયરિંગ ઓફ ઇલેક્શન ટાઈમ્સ મને લાગે છે મીડિયા કાઉન્ટરમાં ડેફિનેટલી આપણે એક ધ્યાન દેવું જોઈએ. તો ઓફકોર્સ મીડિયા કાઉન્ટરમાં આપણે વી હેવ સીન લોટ ઓફ નેગેટિવ ન્યૂઝ ઓલ્સો, બટ DB Corp આઈ વુડ વોન્ટ ટુ સ્ટીલ રેકમેન્ડ, કારણ કે ઇટ સ્ટેન્ડ ટોલ્સ ઓન એવરી પેરામીટર્સ. એનું ન્યૂઝપેપર સેગમેન્ટમાં અગર આપણે જોઈએ તો ન્યૂઝ પ્રિન્ટ કોસ્ટ હેઝ કમ ડાઉન. As a result, operating margins are going to improve in the coming quarters. Radio business is also doing good. So મને લાગે છે DB Corp with attractive valuations, I would want to recommend it for the target price of 230. બંને calls 1 વર્ષ માટે. ઓકે, બંને કોલ્સ 1 વર્ષ માટે. અને DB Corp અને આદિત્ય બિરલા ફેશન ઉપર આપણે ધ્યાન રાખતા રહીશું. વૈશાલી, આપની તરફથી રેકમેન્ડેડ કયા કોલ્સ છે? સો મારા ટ્રેડિંગ ટાર્ગેટ્સ રહેશે. એક તો ફ્યુચર રિટેલ અત્યારના 445 લેવલ્સ પર ચાલી રહ્યા છે. સો વિથ અ સ્ટોપ લોસ ઓફ 435, ટ્રેડિંગ ટાર્ગેટ વુડ બી અરાઉન્ડ 475, 480. અને જેમની પાસે પેશન્સ હોય આગળ હજી હોલ્ડ કરી શકે, સો વન મસ્ટ ગો ફોર અન એક્સટેન્ડેડ ટાર્ગેટ ઓફ 500, 520. સો દેટ ઇઝ વન ઓફ ધ કોલ્સ. અને બીજો રહેશે હુડકો, અત્યારના 44 લેવલ્સ પર ચાલી રહ્યું છે વિથ અ સ્ટોપ લોસ ઓફ 40 ફોર અ ટાર્ગેટ ઓફ 50. એન્ડ ફોર અ લોંગર ટર્મ ઇટ કેન ગો ટુ 56 ઓલ્સો. ઓકે, બંને કાઉન્ટર્સની ઉપર આપણે ખાસ ધ્યાન રાખતા રહીશું કેવી રીતના આ જે ખાસ ટાર્ગેટ પ્રાઇસીસ છે અહીંયા આગળથી આવતા દેખાય છે ફ્યુચર રિટેલ અને હુડકો બંનેની અંદર. રજા લેવાનો બી સમય થઈ ચૂક્યો છે. વૈશાલી, આપની તરફથી ડિસ્ક્લોઝર શું રહેશે? આમાંથી ઘણા સ્ટોક્સ મેં ક્લાયન્ટ્સને રેકમેન્ડ કર્યા છે, બટ નો પર્સનલ હોલ્ડિંગ. અને ફોરમ, આપની તરફથી? આપણે ઘણા બધા સ્ટોક્સ અહીંયા ડિસ્કસ કર્યા છે. અમે ક્લાયન્ટ્સને ડેફિનેટલી રેકમેન્ડ કર્યા હશે. મારી પાસે પર્સનલ હોલ્ડિંગ એકે નથી. થેન્ક્સ ફોર કોલિંગ મી ઓન ધ શો. આભાર આપ બંનેનો અહીં આગળથી જોડાવા માટેના કમ્પ્લીટ ડિટેલ્સ અને સ્ટ્રેટેજીસ ખાસ ચર્ચા કરવા માટે. વિથ બેસ્ટ રિગાર્ડ્સ, યુ હેવ અ ગ્રેટ ડે. અને એની સાથે જ માર્કેટ લાઈવમાં પણ અત્યારે આટલું જ. આગળ કમોડિટીને રિલેટેડ બધી અપડેટ્સ તમારા માટે લાઇન્ડ અપ છે. તમે જોતા રહો છો. નમસ્કાર.